नमो अरियंताणम नमो सिद्धाणम नमो वायरियाणम नमो वज्जायाणम नमो लोहे सव्वसामुणम। ऐसो पंच नम कारो सव्व पाव पणासनो मंगलानं च संवेशीं परमं वै मंगलम्। मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम सुलभद्राद्या जैन धर्मोस्तु मंगलम। प्रवचन नो विषय छे प्रश्न पूछे गौतम गणधर उत्तर आपे वीर तीर्थंकर। कोई अज्ञात ने अनामी करता ए बनावेलो 64 गाथा तथा 48 प्रश्न उत्तर थी सुशोभित एवो आ गौतम पृच्छा नामनो ग्रंथ परमात्मा महावीर नी समक्ष गुरु गौतम स्वामी जी ज्यारे ज्यारे पण आवा संशयो उठाव्या सवालो उठाव्या अने एनी सामे परमात्माए मानव जगतना कल्याण माटे जे समाधानो बताव्या एना संग्रह रूप आ एक ग्रंथ रहेलो छे। 36,000 प्रश्नो वारो एक ग्रंथ छे भगवती जी सूत्र। ए तो कदाच आपणे क्यारे वाँचीशुं ए खबर नथी, क्यारे एना प्रवचनो सांभळीशुं ए खबर नथी, अने एना सवालों तो एटला बधा अघात सवालों छे, एटला बधा भारे सवालों छे। द्रव्य गुण पर्याय संबंधी सवालों, निश्चय अने व्यवहारना सवालों, कर्म साहित्यना सवालों, परंतु आ गौतम पृच्छा ग्रंथनी अंदर में एटला पायाना, एटला बेजिक अने दरेक व्यक्तिना जीवन ने असर करता जे प्रश्न अने उत्तरो शोभी रहेला छे, एमां गुरु गौतम स्वामीजीए परमात्मा महावीर ने तीजा नंबरनी अंदर में जे प्रश्न पूछ्यो के प्रभु जीव कया कर्म थी स्वर्ग नी दुनिया नी अंदर में जाय छे अने कया कर्म थी जीव नरक नी अंदर में जाय छे, एम तीजा नंबर नी एक गति छे तिर्यंच गति। जे तिर्यंच गति नी अंदर में नरक जेटलू दुख नथी, परंतु आ भवनी अंदर में जे पराधीनता छे, जे पीड़ा छे, जे वेदना छे, जे सहन करवानी वात आवे छे अने तिर्यंच गति नी साथे अपमान अवहेलना जाने के जोड़ाई गयेला छे। कूतरो घरनी अंदर में आव्यो नथी अने मानस लाकड़ी लईने पाछड़ पड्यो नथी, हट हट करीने बहार काढ़ी लेवानो, मात्र ने मात्र अपमान सहन करवाना। कोई पण तिर्यंच, कोई पण एनिमल, कोई पण पक्षी कोकना घरनी अंदर में जशे बधा एनुं स्वागत नहीं करे, अरे पालतू कूतरो पण पोताना घर में राख्यो हशे तो एने घरनी बहार बांधवामां आवशे। घरनी अंदर लगभग हजी लोको लावता नथी, तो आ तिर्यंच गतिनी साथे एक घरनी बहार रहेवानुं, घरनी अंदरमां नहीं आवानुं, भले एने चौकी करवानी, सामान उपाड़वानो, भार वेंढारवानो, बोझा उठाना, कुछ भी करना, परंतु एने घरनी बहार रहेवानुं। अचानक घरनी अंदरमां आवी जाय तो माणस अपमान कहीने बहार काढ़ी मूके, हट निकली जा, धक्का मारीने बहार काढ़े, न थाय तो छेवटे लाकड़ियों फटकारीने पण घरमांथी बहार काढ़े। तिर्यंच गतिनी साथे अपमान एटला माटे जोड़ायेलुं छे कारण के गया भवनी अंदरमां जे जे कारणोनुं सेवन करेलू छे ए कारणे आपे तिर्यंच गतिनी अंदरमां जन्म थयेलो। अने परमात्मा बतावे छे गौरु गौतम स्वामीजीना प्रश्नना उत्तरनी अंदरमां भरी सभा रहेली हशे, समवसन मंडायेलू हशे, परमात्मानी योजन गामीनी वाणी वरसती हशे, रिमझिम पुष्पोनी वृष्टि थती हशे, दुंदिव्य दुंदुभीना नार थता हशे अने मालकोश रागनी अंदरमां प्रभु महावीरनी ज्यारे देशना वहेती हशे अने देशनाना वचली वचली वच्चे वच्चे भागनी अंदरमां पोताने जेना जवाबो खबर छे, छतां पण मानव जगतने प्रभु महावीरनो ऑथेंटिक जवाब अपावा माटे गुरु गौतम स्वामीजीए प्रश्न पूछ्यो के प्रभु दया करीने ए बताओ कि जीव आवी पराधीनता, परवशता, आवी बेवस्था अने आवी गुलामी जेवी अवस्थानी अंदरमां तिर्यंच गतिमां जीव कया कारणे जन्मे छे, गुलाम जेवी दशा, परवश दशा, बेवश दशा, अपमान भरी दशा, अवहेलना, तिरस्कार, आ बधुं जाणे के तिर्यंच गतिनी साथे जोड़ायेलू छे। प्रभु आवा गतिनी अंदरमां माणस सेना कारणे जाए, अने परमात्माए ए सवालना जवाबनी अंदरमां जे वातो बतावी छे, अने पहेला नंबरमां आपणे जोयुं के जे व्यक्ति पोताना स्वार्थने माटे मित्रनुं सेवन करे छे, एटले मित्र सेना माटे बनाव्यो, मात्र स्वार्थ माटे, એટલે કોકના જીવનની સાથે તમે ખિલવાડ કર્યા, કોકના જીવન સાથે તમે ચેડા કર્યા, એના વિશ્વાસુ હૃદયના તમે ટુકડે ટુકડા કરી દીધા। અને ફરી વાર કહું છું, એકવાર પહેલા પણ કીધેલું, આજે ફરી વાર કહું છું, તમે કોઈને છેતરી શકો છો એમાં આપણી હોશિયારી નથી, સામેની વ્યક્તિ વિશ્વાસુ છે માટે આપણે છેતરી શકીએ છીએ।
એનો વિશ્વાસ અને એની સામે આપણે જો વિશ્વાસઘાત કરી દેવા તૈયાર થતા હોઈએ તો પ્રભુ કહે છે કે તિર્યંજ ગતિ સિવાય તમને કોઈ જગ્યાએ આરો વારો નહીં મળે. યાદ રાખજો, કોકનો પ્રેમ તોડવો હજી કદાચ એટલો નુકસાનકારક નથી, પરંતુ કોકના વિશ્વાસને તોડવો એ સૌથી વધારે નુકસાનકારક છે. જીનાલયની અંદરમાં પરમાત્માની પ્રતિમાના ટુકડે ટુકડા થઈ જાય, જીનાલયની અંદરમાં રહેલી પરમાત્માની પ્રતિમાને કળશનો ધક્કો લાગે, અતિચારની અંદરમાં આવે છે, કલશ આદિનો ઠપકો લાગ્યો એટલે ધક્કો લાગ્યો, આપણો હાથ વાગી ગયો, તો આપણે પ્રાયશ્ચિત લેવા માટે આવીએ ગુરુ ભગવંત પાસે. ગુરુદેવ, આજે પરમાત્માની મૂર્તિની પ્રતિમાની આસાધના થઈ ગઈ, મૂર્તિને ધક્કો લાગી ગયો, મૂર્તિ મારાથી નીચે પડી ગઈ, મૂર્તિ ખંડિત થઈ ગઈ, પરંતુ કોકના વિશ્વાસને ખંડિત કરવો એ પણ પાપ છે, આ આપણા મગજની અંદરમાં હજી બેઠું નથી. વારે ને વારે તહેવારે આપણે કોકના વિશ્વાસ સાથે દાવ ખેલીએ છીએ. એ વ્યક્તિએ સંપૂર્ણ વિશ્વાસ રાખી અને તમારી સાથે સંબંધ જોડ્યો અને પછી એનો જો વિશ્વાસઘાત કરવાની અંદરમાં આવે, એટલે આ અપેક્ષાએ વિચારીએ તો બીજા નંબરની અંદરમાં પરમાત્માએ જે વાત બતાવી છે એ જાણે કે અત્યારે ઘર ઘરની અંદરમાં જોવા મળે, સંબંધ માત્રની અંદરમાં જોવા માટે મળે છે. બીજા નંબરનું કારણ બતાવ્યું છે, કાર્ય થયે છતે મિત્રને ત્યજી દે, મિત્રને દુઃખ આપે. અને અહીંયા મિત્ર એટલે લેવાનું છે તમારા જીવનની અંદરમાં જોડાયેલી વ્યક્તિ, તમારી સાથે નિકટમાં આવેલી વ્યક્તિ, જેની સાથે તમારો ગૌરવો બંધાયો, જેની સાથે તમે નિકટ થયા, જેની તમારું નૈકટ્ય માન્યું, જેને તમે તમારા જીવનની અંદરમાં એક અંતરંગ દુનિયામાં સ્થાન આપ્યું. અને મિત્ર જ્યારે તમારી પાસે આવે છે, તમારી સાથે સંબંધ જોડે છે, તમે એની સાથે સંબંધ જોડ્યો, પણ જો અંદરમાં સ્વાર્થ હોય, અંદરમાં તમારી કંઈક કુળ કપડ ભરેલી ચાર રહેલી હોય અને આ અપેક્ષા એ જોવાની અંદરમાં જઈએ તો ગર્ભપાત એક જાતનું મોટું વિશ્વાસઘાતનું પાપ છે. યાદ રાખજો, મોટા ભાગના જૈન પરિવારો અને મોટા મોટા સારા પરિવારોની આ ઘરની અંદરમાં પણ આ ગર્ભપાતનું પાપ ભયંકર રીતે ઘૂસી ગયું છે. વર્તમાન સમયની અંદરમાં બે મોટા પાપ ખૂબ ચાલે છે, એક તો આપઘાત અને બીજા નંબરમાં ગર્ભપાત. પોતાની જાતને મારી નાખવી એને આપઘાત કહેવાય, અને કોઈ વિશ્વાસુ વ્યક્તિએ તમારા પેટની અંદરમાં મારો બાંધ્યો છે અને એ તમે છે ને સામેથી નથી આવ્યો, તમે આમંત્રણ આપ્યું છે, તમે સંસારની પ્રક્રિયાઓ કરીને તમે એને સામેથી આમંત્રણ આપ્યું છે, બોલાવ્યો છે, દોસ્ત આવ આવ અમારા આશરાની અંદરમાં, આવ અમારા ઘરની અંદરમાં, તારી પાપા પગની માંડ, તું અમારા ઘરની અંદરમાં નાની તારી ખોલી નાનકડી કુમરી આંખોને ખોલજે, આવું તમે આમંત્રણ આપેલું છે. અને એ આમંત્રણ આપ્યા પછી જાણે કે સોનોગ્રાફી દ્વારા અથવા તો બીજી રીતે દ્વારા અથવા તો અનિચ્છનીય ગર્ભ જ્યારે શરીરની અંદરમાં ધારણ થઈ ગયો અને પંચેન્દ્રિય જીવ છે, માનવના અવતારની અંદરમાં આવ્યો છે, મહાન કુલની અંદરમાં જેનો અવતાર થવાનો છે, ગત ભવની અંદરમાં પુણ્યની રાશિ જમા કરીને કોઈ જીવ તમારા પેટની અંદરમાં વિશ્વાસુ બનીને આવેલો છે, હવે એને ખતમ કરી નાખવાનો. એમ એમ આજના હિન્દુસ્તાનના ફિગર એમ કહે છે કે રોજના હજારો ગર્ભપાત આ હિન્દુસ્તાનની અંદરમાં થાય છે. રોજના પર ડે કોઈ અનિચ્છીય સંબંધો બંધાઈ ગયા, કુંવારી અવસ્થાની અંદરમાં ગર્ભનું ધારણ થઈ ગયું, પગ એટલે જીવનમાં સ્ખલના પામ્યા ભૂલ થઈ ગઈ અને ન થવાનું થઈ ગયું, અવિચારી કાર્ય થઈ ગયું. હવે એ થયા પછી એ પેટની અંદરમાં આવેલો જે બાળક છે, સંતાન છે, એને ખતમ કરી નાખવાનું. ચલો કુંવારી અવસ્થાવાળા કદાચ કરે તો હજી તમે દલીલ કરી શકો છો સામે કે ગુરુદેવ પરિસ્થિતિ આવી હતી, પરંતુ મોટું શ્રીમંત ઘર રહેલું છે, શ્રીમંત પરિવાર રહેલો છે, બસ નવા નવા લગ્ન થયા છે, અમારી સંસારની મજાઓ ખતમ થઈ જાય, અમારે પછી બારગામ ફરવાનું ન થાય, પછી આ જવાબદારી માથા ઉપર આવી જાય, આ સંતાનની જવાબદારી અમને ન પોસાય, અને એના કારણે જો વિશ્વાસઘાત દ્વારા આ ગર્ભપાત થતો હોય, હું તમને કહું તિર્યંજ ગતિના ભયંકર કક્ષાના દુઃખોને સહન કરવાના દરવાજા આપણે જાતે ખોલી નાખ્યા છે. આપણે જાતે આમંત્રણ આપ્યું તિર્યંજ ગતિના દુઃખોને સહન કરવાનું. તમને કદાચ એમ લાગતું હશે કે શું ગર્ભપાતનું પાપ સારા ધર્મિષ્ઠ પરિવારોની અંદરમાં પણ ચાલે છે, કદાચ મારાથી ફિગર બોલાતા નથી, મારાથી ખુલ્લું બહુ બોલાતું નથી, કારણ કે આ પ્રવચન એકાદ બે વ્યક્તિ નથી સાંભળતા, હજારો હજારો વ્યક્તિઓ સાંભળે છે. અને સાંભળનારી વ્યક્તિ જાતે સમજી જશે કે ગર્ભપાતનું પાપ કેટલું બધું જીવનની અંદરમાં વણાઈ ગયું છે. પાંચ તિથિ લીલોત્રી છોડનારા, જમીન કન નહીં ખાનારા, ઉકારેલું પાણી પીનારા, જીવ દયાની અંદરમાં માતબર રકમ લખાવનારા, જીવદયાની અંદરમાં મોટી મોટી રકમોનો ઉપયોગ કરનારા,
પાંજરા પોન અને ગોશાલાની અંદરમાં જઈ અને વર્ષો સુધી સેવા આપનારી વ્યક્તિના પરિવારના ઘરની અંદરમાં પણ ગર્ભપાતના પાપ જોયેલા છે. જ્યારે લોકો આલોચના લેવા માટે આવે, ભવ આલોચના લેવા માટે આવે, અમારા વડીલો પાસે જ્યારે ભવ આલોચના લેવા માટે આવે, ક્યારેક ક્યારેક અમારી પાસે લેવા માટે આવે, ત્યારે એ આંકડા અને ફિગર જે વાંચીએ છીએ ત્યારે ખબર પડે છે કે આ દૂષણ કેટલું અંદરમાં ઘૂસી ગયું છે. માત્ર પોતાનો નિજી સ્વાર્થ ખાતર, એટલે એ જ થયું ને, માત્ર એનો ઉપયોગ કરી લીધો, સંસારના સુખોને માણી લીધા, ક્ષણિક ઈચ્છાઓને પૂરી કરવા ખાતર એક ભૂલ થઈ ગઈ અને બીજ અંદરમાં ગયું અને એના કારણે જે અંદરમાં કોઈ જીવે આશરો લીધો, તમે બોલાવેલો હતો, તમે આમંત્રણ આપેલું હતું, હવે એને ખતમ કરી નાખવાનું, મારી નાખવાનું. અરે તમે જો ગર્ભપાતની અંદરમાં જે ક્રૂર પ્રક્રિયા ચાલે છે, આપણે છે ને એની કદાચ એની ડોક્યુમેન્ટરી મૂવી ક્યાંકથી જોવા માટે મળે તો જોઈ લેજો કે કેટલી ભયંકર રીતે આ બાળકને અંદરમાં રીબાવી રીબાવીને ખતમ કરી દેવાની અંદરમાં આવે છે. વિચારજો, પેટની અંદરમાં, પેટમાંથી બહાર આવ્યા પછી મારો તમે ખૂની અને અપરાધી જાહેર થઈ જાઓ અને પેટની અંદરમાં રહેલા બાળકને ખતમ કરી નાખો અને તમને કોઈ પણ સજા નહીં, ભલે અહીંયા સજા નહીં મળે, કરે કદાચ કુદરત અને કદાચ ભલે કાનૂને ગર્ભપાતને માન્યતા આપી પણ દીધી હોય, પરંતુ કુદરત કહે છે કે મારા કાનૂની અંદરમાં ગર્ભપાત ક્યારેય જાયજ નહીં ગણાય, ક્યારેય માન્ય પણ નહીં ગણાય. આ ભયંકર કક્ષાના પાપને તિર્યંજ ગતિની અંદરમાં આવીને માણસને ભોગવવા પડશે. નરક ગતિના દુઃખો અને તિર્યંજ ગતિના દુઃખોનું જો અંતર જોવાના જઈએ ને, તો નરક ગતિના દુઃખો તો આપણે આંખની સામે જોવાના પણ નથી, એનું જાતે સમય જ્ઞાન થવાનું પણ નથી, થઈ પણ નથી શકવાનું. આ તિર્યંજ ગતિના દુઃખો તો આપણને રોજ બરોજ આંખ સામે દેખાય છે. રસ્તા ઉપર ચાલતા હશો, ભાર વેંઢાલેલા બળદોને જોતા હશો, રસ્તાની અંદરમાં ચાલતા હશો અને ઘાની અંદરમાં કીડા જેને ખદબદતા હોય એવા કૂતરાઓને આપણે પડેલા જોયા હઈશું. રસ્તાની અંદરમાં આપણે ચાલતા હઈશું અને ઘોડા ગાડીની અંદરમાં, દુબલા પતલા ઘોડા ગાડીની અંદરમાં પાંચ છ વ્યક્તિઓ સવાર થઈ ગઈ હોય અને બચારો ભાર વેંઢાડતો હોય, ઝૂકી ગયેલો હોય, ચલાતો નથી, ઉપરથી માલિકના ચાબુકના માર પડતા હોય, કેમ આટલું બધું દુઃખ, કેમ કેમ આટલું બધું? બસ પરમાત્મા કહે છે કે તમે સ્વાર્થ માટે મિત્રનું સેવન કર્યું અને કાર્ય થયા પછી તમે મિત્રને છોડી દીધો બીજા નંબરની અંદરમાં. બસ પોતાની મજાઓ પતી ગઈ, ગર્ભને રવાના કરો, પોતાની મજા પતી ગઈ, બાળકને ખતમ કરી નાખો. કેટલી ક્રૂર પદ્ધતિ છે! અંદરમાંથી પંપ દ્વારા આખો નાખો એને શોષી લેવાની અંદરમાં આવે, ઝીણા ઝીણા હથિયારો દ્વારા એના ટુકડે ટુકડા કરી અને નરી દ્વારા એને ખેંચી લેવાની અંદરમાં આવે. એના બહુ નાનકડા હાથ છે, નાનકડા પગ છે, નાનકડું માથું રહેલું છે, ગર્ભ વિકસિત થયેલો છે અને ખતમ કરી નાખવાનો. કેટલી ક્રૂરતા લાગે, એમ લાગે કે જંગલની અંદરમાં રહેલી રાક્ષસી અને આવી રીતે ગર્ભપાત કરનારી માતા, શું એને સમાન લેવલ ઉપર બેસાડી શકાય? કદાચ એમ થાય કે રાક્ષસી પણ કદાચ આટલી ક્રૂર તો નહીં બની શકતી હોય. આ એટલા માટે બતાવું છું કે બહુ સારા ધર્મિષ્ઠ પરિવારોના ઘરમાંથી પણ આલોચનાઓ જ્યારે આવે છે ત્યારે ખબર પડે છે કે ગર્ભપાતના પાપ કેટલા બધા વ્યાપક બની ગયેલા છે. મોંઘવારી વધી ગઈ ગુરુદેવ, એજ્યુકેશન મોંઘું થઈ ગયું ગુરુદેવ, એક સંતાનથી વધારે સંતાન પોષાય એમ નથી અને બસ હવે એને ખતમ કરી નાખવું પડશે. અને એમાં ખબર પડી કે દીકરા કરતા દીકરી છે, શું વાતો ચાલી રહેલી છે. હમણાં કદાચ તમે દિવ્ય ભાસ્કર પેપર વાંચ્યું હશે પરમ દિવસનું, એ પેપર મેં પરમ દિવસનું પેપર વાંચ્યું. આ સવારનું પ્રવચન પતાવીને જ્યારે જગ્યા ઉપર ગયો ત્યાં પેપર પડેલું હતું અને પેપર વાંચ્યા પછી એ એ ફ્રન્ટ પેજ ઉપર જે ફોટો જોયો, આ ફોટો જોયા પછી આખો દિવસ મન બેચેન રહ્યું. ખાવું પણ ન ભાવે, કોઈની સાથે બોલવું પણ ન ભાવે. સવારનું સંઘનું પ્રવચન પણ પરાણે પરાણે કરવું પડ્યું. ફ્રન્ટ પેજ ઉપર લખેલું હતું, જન્મ થતાની સાથે એક પરિવારે પોતાના ઘરની અંદરમાં જન્મેલી બાળકીને, નવજાત બાળકી છે, નવી નવી જન્મેલી બાળકી છે, હજી જેની નાર પણ કપાયેલી નથી, પ્લાસ્ટિકની અંદરમાં પેક કરી અને હિંમતનગરના વડાલી ગામની બાજુના ખેતરની અંદરમાં જમીનમાં ખાડો કરી અને આ બાળકીને જીવતી ને જીવતી અંદરમાં પધરાવી દીધી, ઉપર માટી નાખી દીધી. વિચારજો, આ ઘટના બતાવું છું દિવ્ય ભાસ્કરના પરમ દિવસના પેપરની અંદરમાં આ ઘટના છપાયેલી છે. ફ્રન્ટ મેઇન પેજ ઉપર મુખ્ય પેજ હેડલાઇન તરીકે આ ફોટો હતો અને હેડલાઇન તરીકે લખેલું હતું કે મમતા મરી ગઈ અને રાક્ષસી જીતી ગઈ, આ ઉપરનું હેડિંગ લખેલું હતું. અને બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક પસાર થયા અને ખેતરની અંદરમાં કામ કરનારા વ્યક્તિઓ બરોબર 9:30 આવ્યા. આખો ઘટનાક્રમ બતાવેલો છે,
नौ ने त्रीसे आव्या अने ज्यारे खेतरना मजूरो ज्यारे काम करवा तैयार थया ट्रेक्टर चलावा तैयार थया तो एमाथी एक जननी नजर के भाई आ जमीन ऊपर नीचे थाय छे शुं हशे अंदर में कोई जीवड़ू हशे साप भरायेलो हशे कोई प्राणी अंदर में फसाई गयेलू हशे अने ए ए जोवा माटे नजीकनी अंदर में गया तरह अंदर में झीणो झीणो कोई बालकी नो रड़वानो अवाज आवा मळ्यो अरे आ तो कोई नानकड़ी दीकरी रड़ी रहेली छे कोई डाटी लागे छे बहु हरवा हाथे मजूरोए जारे माटी खसेड़ी अने आँखो पोरी थई गई तरत ज पोलीस ने बोलावी आव्या अने प्लास्टिक नी लपेटेली कोथरी माथी जारे बहार काढ़ी तारे रड़ती जीवती बालकी अंदर माथी देखाई जेने अभी हजी नार पण नथी कापी तात्कालिक एम्ब्युलेंस बोलावी हॉस्पिटल में लई गया बालकी जीवी गई अनाथ आश्रम नी अंदर में रवाना करी अने गई काले पेपर नी अंदर में वरी पाछे समाचार आव्या कि जे माता पिताए आ बालकी ने तजीने गया था एने पकड़ा पोलीसे एने पकड़ी लीधा अने पकड़ा पछी पूछ्यु कि आवुं केम कर्युं तारे ए लोकोए कबूल करी लीधुं कि एटली कारमी गरीबी नी अंदर में अमे जीवीए छीए कि अमाराथी आ बालकी नुं भरण पोषण थाय एम नथी विचारजो ए माता पिता नो जवाब साचो होय के खोटो होय जो जवाब साचो होय तो आटली कारमी गरीबी नी अंदर में रहेवानो वारो केम आव्यो कारण के गया ज भव नी अंदर में आवाज कोई कोई को दोषो विराधनावो पापो नुं सेवन थई गयेलुं हशे अने आ बालकी ने पण आवुं केम आव्यु जन्मतानी साथे जमीन नी अंदर में दाटी देवानी जीवती दाटी देवानी विचारजो मरी गई होत तो केवी गुंगराई गई होत केवा एना श्वास खतम थई गयेला होत माता पिता नी आर्थिक हालत केटली बधी नादुरस्त रहेली हशे एक अपेक्षा ये विचारी तो माता पिता आटला गरीब सामे नवजात बालकी आटली बधी कम नसीब अने साथे नसीबवान के जीवी गई अने आजे हजारों व्यक्तिओनी साथे पेपर नी अंदर में जेना खोटा छपाई गया हवे एने दत्तक लेवा माटे पड़ा पड़ी पण थाय छे चलो कोई सारा कुटुंब नी अंदर में जसे पण खरी परंतु आवुं केम थयुं केम आवा दुखो जीवन नी अंदर में आव्या कंईक तो हशे कारण एमने तो कोई दुखो नहीं आता अने एम नहीं मानता कि आ बधा दुखो परमात्मा मोकले छे जो परमात्मा ज मोकलता होत प्रभु तो दयालु छे सर्वशक्तिमान छे प्रभु तो प्रेमार छे शुं काम बधा जीवोने समान न बनावत बधा ने सरखा न बनावत ईश्वर दुनिया बनावतो नथी ईश्वर दुनिया बतावे छे आ जैन शासन नो आ नियम चाले छे ईश्वर दुनिया नो करता नथी ईश्वरे आपने दुनिया नु दर्शन करावी छे दोस्तो आवुं कर्म छे आवुं थाय छे आ कर्म करशो नरक में जवा माटे मलशे आवुं कर्म करशो देवलोक में जवा माटे मलशे आवा प्रकारनुं कर्म करशो तिर्यंज गति नी अंदर में जवा माटे मलशे एनो मतलब ए नथी के प्रभुए तिर्यंज गति बनावी प्रभुए आपणे तिर्यंज गति नी अंदर में मोकल्या हवे विचारो आ नानकड़ी बालकी हजी नवजात छे जन्मेली छे जेनी नार पण नथी कापी अने एक मजबूरी आर्थिक भयंकर मजबूरी ना कारणे कया माता पिता ने पोताना संतान ने जीवता जमीन नी अंदर में दाटी देवानुं मन थाय केवू छाती ऊपर पत्थर मूक्यो हशे केवी रीते आ काम कर्यु हशे मानो आपणे एनी वात साची पण मानी लीधी छतां पण बालकी जीवी गई आजे हॉस्पिटल नी अंदर आ बिछाने पड़ेली छे हवे आगळ तो एनुं भविष्य शुं हशे ए तो आपणे खबर नथी पण केम आवा दुखो केम जीवनमां आवे छे एटला माटे कारण के गत भवनी अंदर में कोईक आवा प्रकारना कर्मो आपणाथी बंधाई गया अने एना कारणे आ दुखो जीवनना उदयनी अंदर में आवे छे એટલે પરમાત્મા કહે છે કે તિર્યંજ ગતિની અંદરમાં જન્મ થવાનું કારણ પરાધીનતા પીડા અપમાન અવહેલના તિરસ્કાર આ જેની સાથે સતત વણાયેલું છે વાંદરા જેવા વાંદરા ઘરની બહાર આવ્યા નથી અને માણસ લાકડી લઈને ભગાડ્યો નથી બચારા વાંદરા જાય તો જાય ક્યાં ઓલી બિલ્ડિંગમાંથી ભગાડે તો આ બિલ્ડિંગમાં આવે અહીંનો વોચમેન પથ્થર અને લાકડીઓ મારે ત્યાંથી આગળ ભાગવાનું કૂતરા વગેરે પાછળ પડે મોર બરીને બર્યા કૂતરા ફાડી નાખે કેટલા બધા દુઃખો રહેલા છે તિર્યંજ ગતિની અંદરમાં સતત અપમાન ભાગવાનું દોડવાનું તિરસ્કાર ભયની ગ્રંથિની અંદરમાં જીવવાનું સતત ભયભીત બનીને જીવવાનું આ બધું થાય છે કારણ કે ગત ભવની અંદરમાં બીજું કારણ જે પરમાત્માએ બતાવ્યું છે એનું આપણે સેવન કર્યું છે કે કાર્ય થયે છતે કાર્ય હો જાને કે બાદ જે મિત્રને છોડી દે છે મિત્રને ત્યજી દે છે કેવું એને અંદરમાંથી પીડા થતી હશે મિત્રને અરે યાર મિત્રએ મને છોડી દીધો બસ કામ પત્યું એટલે મારી સામે જોવા પણ તૈયાર નથી જ્યારે કામ હતું ત્યારે કેવી મીઠી મીઠી વાતો કરતા હતા કેવી મધુરી કલ્પનાઓ સાથે આપણી સાથે જીવન ગુજારતા હતા અને જ્યાં કામ પત્યું એટલે એક જાણે કે ચામાં પડેલી માખીને ઉચકીને ફેંકીને એમ ફેંકી દેવાનું
આ એટલા માટે છે કે ફરીવાર યાદ કરાવું છું કે કોકના પ્રેમને તોડશો તો હજી કદાચ એટલો દુર્ગતિ નહીં થાય, પરંતુ કોકના વિશ્વાસને તોડશો તો દુર્ગતિની પરંપરાઓ ઉભી થઈ જવાની. આ કારણની અંદરમાં મેઇન સેન્ટરમાં પરમાત્મા વિશ્વાસ બતાવે છે. પરસ્પરના વિશ્વાસોને જાળવી રાખો, પરસ્પરની સંબંધોની વફાદારીને જાળવી રાખો, એકબીજાના વિશ્વાસઘાત કરવાના. એને શું ખબર પડવાની છે? હું બહારનો સંબંધ રાખી લઈશ, એને શું ખબર પડવાની છે? આપણે એને ઘરમાંથી કાઢી મૂકીશું. માતા પિતાના વિશ્વાસ તોડ્યા, પરિવારના વિશ્વાસ તોડ્યા, મિત્રની અંદરમાં બધા જ આવે છે. ઘરડા ઘરની અંદરમાં માતા પિતાઓને મૂકી દેવા એટલે એમ થાય કે કાર્ય થઈ ગયું એટલે માતા પિતાને છોડી દીધા. જ્યારે જરૂર હતી ત્યારે માતા પિતા પાસેથી મોટા થયા. સગી જનેતાને જ્યારે અનાથ આશ્રમની અંદરમાં દીકરો મૂકવા માટે જાય અને એમ કહી દે કે મમ્મી તમે ઓલ્ડ એજ આશ્રમની અંદરમાં શાંતિથી રહો, મમ્મી યા ઘરની અંદરમાં રોજ તમારા ઝઘડા થાય મારી પત્ની સાથે, મારી પત્નીને ફાવતું નથી, મમ્મી એના કરતાં ત્યાં બહુ સરસ મજાની સગવડ છે, ત્યાં ગઈને જતા રહો, માં આપણને શાંતિથી રહેવા માટે મળશે. એટલે એક વાક્ય યાદ રાખજો, ઘરડા ઘરમાં શોભે, ઘરડા ઘરમાં નહીં. ઘરડા ઘરમાં શોભે, ઘરડા ઘરની અંદરમાં નહીં. વયોવૃદ્ધ માતા પિતા છે, જ્યારે તમે સાવ નાનકડા હતા, હાથ પગ ચલાવવાની પણ આપણી તેવડ નથી, મોઢા ઉપર બેઠેલી માખીને પણ હટાવવાની આપણી પર શક્તિ નથી. એક કાગડો, કૂતરો, બિલાડી આપણને મારવા માટે આવતા હતા, ત્યારે આપણને ખબર પણ નથી કે એને કેવી રીતે પ્રતિકાર કરવાનો. અને એ સમયની અંદરમાં દિન રાત રસોઈ કરતા કરતા પણ માતાએ આપણું ધ્યાન રાખ્યું. સંસારની જવાબદારીઓના વચની અંદરમાં પણ પિતાએ આપણો ભાર ઉઠાવ્યો, આપણને મોટા કર્યા, આપણને અહીં સુધી પહોંચાડ્યા, યુવાન બનાવ્યા, સ્કૂલમાં ભણાવ્યા, કોલેજ સુધી પહોંચાડ્યા, ડિગ્રી કરાવડાવી, ધંધો આપ્યો, ધંધે બેસાડ્યા, બિઝનેસ કરવા માટે પિતાએ પોતાની મૂડી ખર્ચી, તમને પૈસા આપ્યા અને તમને પગભર કરી નાખ્યા. હવે તમે એમ કહો છો કે માતા પિતા સાથે ફાવતું નથી? અરે દોસ્ત, નથી ફાવતું તો રસ્તો બીજો કાઢવો જોઈએ. આમ કામ થયા પછી માતા પિતાને ઘરમાંથી કાઢી મૂકવાના? આ પણ ભયંકર કક્ષાના પાપ વર્તમાન જગતની અંદરમાં મોટા ભાગના ઘરોમાં જોવા માટે મળે છે. ઘરડા માતા પિતાઓને જો ત્રાસ પડતો હોય ઘરની અંદરમાં, હું એમ નથી કહેતો કે માતા પિતાનો કોઈ દોષ જ નથી. ઘણી વાર તો એમ લાગે છે કે માતા પિતા પણ એટલા જ દોષિત છે, એમનો સ્વભાવ બગડે, ઇન્સિક્યુરિટી ફીલ થાય, ઉંમર થાય એટલે કેમિકલ ચેન્જ થાય, એટલે એના કારણે આખો નાખો સ્વભાવ બદલાઈ જાય, શંકારશીલ સ્વભાવ, પછી મારું તારું કરવાનો સ્વભાવ, સ્વાર્થી નેચર, એક ભાઈને વધારે માન આપવાનું, બીજાને માન નહીં આપવાનું, અને જે દીકરાની સાથે રહે છે એ દીકરાને ભાવ નહીં આપવાનો, અને સામેના દીકરાના પ્રશંસા કરવાની, વધારે એના વખાણ કરવાના. અને સૌથી વધુ તો ઘરની અંદરમાં ગડબડ થતી હોય, માતા પિતાઓ જો ગડબડ કરતા હોય તો સાસરાની અંદરમાં, અહીંયાથી લગ્ન કરીને સાસરાની અંદરમાં ગયેલી દીકરી ઉપરનો વધુ પડતો પક્ષપાત, જેને નનંદ કહેવાય છે. આ ઘરની અંદરમાં આવેલી પુત્રવધૂને એટલું માન ન મળે, એટલું સન્માન ન મળે, એટલે એની સામે જોવાની વાત નહીં. અને જે દીકરી આ ઘરમાંથી લગ્ન કરીને ગઈ છે એ રિમોટ કંટ્રોલથી આખા ઘરનું સંચાલન કરે. એટલા પરિવારોની દુઃખદ કહાનીઓ સાંભળી છે અને એ લોકો એમ કહે છે કે ગુરુદેવ, એ નણંદે અમારા ઘરની અંદરમાં આવીને જે રીતે રાજ ચલાવે છે, એ ગયેલી છોકરીને હજી એમ થાય કે પપ્પાનું ઘર મારું છે, મમ્મી પપ્પાના ઘરની અંદરમાં કંટ્રોલ મારો રહેવો જોઈએ. અને એટલા હદે એની વચની અંદરમાં ચંચુ પાત ચાલે, એટલા હદે એનું વચની અંદરમાં આવવાનું ચાલે કે ઘરની અંદરમાં રહેલી પુત્રવધૂને પોતાનું અસ્તિત્વ ન લાગે. દિવાળીમાં ફરવા ક્યાં જવાનું, શું મીઠાઈ બનાવવાની, કેટલા મહેમાન બોલાવવાના, કયા વસ્ત્ર લેવાના, શું લાવવાનું, જાણે કે ઘરની અંદરમાં એનો એક અધિકાર અને રોફ ચાલતો હોય. બેન, લગ્ન કરીને તમે સાસરાની અંદરમાં ગયા એટલે આ ઘરની અંદરમાં તમે દીકરી તરીકે આવવાની છૂટ, પરંતુ અહીંયા કોઈ અધિકાર નહીં ચલાવો, કારણ કે આ ઘરની અંદરમાં કોઈ બીજું પણ એક વ્યક્તિ છે કે જે પોતાના ઘરના પરિવારોને છોડીને આ ઘરની અંદરમાં આવેલું છે. પરંતુ નણંદોને એટલો કદાચ સમજણનો અભાવ રહેલો છે અને એના કારણે ઘરની અંદરમાં જે તોફાન મચે છે, પછી માતા પિતાઓના કારણે, આવા પક્ષપાતી માતા પિતાઓના કારણે ઘરની અંદરમાં જે તોફાન થાય અને પછી માતા પિતાઓને ઘરડા ઘરની અંદરમાં જવું પડે. પણ દુનિયાને એમ જ લાગે કે બસ માતા પિતાને મોકલી આપ્યા, પણ શું મોકલી આપ્યા એનું કારણ તો કંઈક હશે. દીકરો તો ખાનદાન હતો, એટલું બંને બાજુની વાત બતાવું છું. એકલો દીકરાનો પણ વાંક નથી કે એકલા માતા પિતાઓનો પણ વાંક નથી. ઘણા માતા પિતાઓને પ્રવચનોની અંદરમાં હું સલાહ આપું છું કે 8 સાલ કે બેટે કો જ્યાદા ખેલના નહીં ચાહીએ ઓર 60 સાલ કે બુઢે કો જ્યાદા બોલના નહીં ચાહીએ. જો આ એક નિયમ તમે જીવનમાં અપનાવી લો, 8 વર્ષનો છોકરો વધારે પડતો રમશે એની કારકિર્દી બગડી જવાની, એનું એજ્યુકેશન બગડી જવાનું,
आती काले परीक्षाओं अंदर में कदा पास थाना फाफा पड़वा आती काले दुनिया की अंदर में पगभर नहीं बनी सके। एटले आठ साल के बच्चे को ज्यादा खेलना नहीं चाहिए और साठ साल के बुढ़े को ज्यादा बोलना नहीं चाहिए। आ एक कहावत है, जीवन में साठ वर्ष थी गए थे घर की अंदर में मौन थी जवान, पूछे एटलो जवाब, पूछे एटली सलाह, सामे थी कहवा नहीं जवान। अरे थवा दो, ये दीकरा ने अनुभव थवा दो, भूल करते हो तो अनुभव थवा दो। हाँ बहु मोटी भूल थती हो, बहु मोटी जेनाथी बहु मोटू नुकसान थवानी संभावना शक्यता हो तो त्यां तमारे मात्र इशारो करवानो, परंतु आदेश अधिकार रोफ ए बधु हवे करवानी जरूरियात नथी। जो आटलू जीवन में करी लेशो ने तमने कहूं परिवार नी अंदर में प्रिय बनी जवाना, परिवार ने तमे गमवाना छो, कोई परिवार तमने काढ़वा नथी चाहतो माता पिता, परंतु तमेज तमारा स्वभाव ना कारणे ए विचित्र स्वभाव बनावी नाख्यो, पक्षपात करवानो, पासारीटी करवानी, नणन ने बधु भाव आपवानो, वगर कहे नणन ने बधी वस्तुओ मोकलावी देवानी, अथवा तो घर नी अंदर में जेटलू पण आवे एमांथी नणन नो भाग होय होय करो, ना नथी पाड़तो, परंतु आ घरना लोकोने विश्वास में लईने करवू जोईए। तमे एवी पद्धति थी करो कि घर नी अंदर में रहेली व्यक्तिओ ने एम थाय कि अमारा करता बहार गयेली व्यक्ति नुं आटलू बधुं वर्चस्व आ घर नी अंदर में, एने आटलू बधुं घर में वजन मले, अमारा अभिप्राय नी कोई किंमत नहीं, अमारी इच्छाओं की कोई किंमत नहीं, आ घर नी अंदर में अमारा अस्तित्व की कोई किंमत नहीं, अने बहार नी व्यक्ति आटलू बधुं घर नी अंदर में राज जमावी जाए, रोफ मारी जाए, पछी ए परिवार नी अने तमारी साथे अंतर वधवानुं, डिस्टन्स वधवानुं, पछी अभिनय अपराध थवानुं, सामसामी दलीलो थवानी, जड़बातोड़ जवाबो आपी देवाना, अने रोजना घरनी अंदरमां कंकास थवाना, एम लागे के आ उत्तम प्रकारना एवा मानवना भवने केवा क्षुल्लक कारणे आपणे खतम करी नाख्यो छे। परमात्मा कहे छे कि आ बधुं ज करशो तो तिर्यन गतिनी अंदरमां आपणुं जवानुं सुनिश्चित छे, कारण के कार्य थया पछी मित्रने त्यजी देवा, मित्रमां माता पिता पण आवे, मित्रमां पत्नी पण आवे, लग्न थया दस पंदर वर्ष सुखों ने भोगवी लीधा, हवे पत्नी गमती नथी, पत्नी साथे फावतू नथी, अने कही दीधुं जा पियर में चाली जा, काई बाधो नहीं, मने तारा जेवी घणी मरी जशे, नथी जरूरियात तारी, अने ज्यारे जरूर हती त्यारे तारा पत्नीनो उपयोग करी लीधो, तमारी इच्छाओ बधी परिपूर्ण करी लीधी, बधी ज शरीरनी खणजो इच्छानी खणजो पूरी परिपूर्ण करी लीधी, अने हवे पतिने रवाना करी देवानी। आवुं पण बनतुं होय तो मानी लेवानुं के आपणे जाते तिर्यंज गतिना दरवाजा खोली रहेला छीए। आ हुं नथी कहेतो, परमात्मानी वातोनो आपणे विस्तार जाणीए छीए, प्रभुनुं एक वाक्य याद राखजो के काम पत्यां पछी मित्रोने त्यजी देवाना, मित्रोने दुःख आपवाना। तीजा नंबरमां परमात्माए कारण बताव्युं छे मित्रनुं अशुभ बोलवुं, एना माटे घसातुं बोलवुं, एना माटे दशवैकાલિકમાં શબ્દ મૂક્યો છે પિઠ્ઠી મનસમ ન ખાઈ જા। શું શબ્દ મૂક્યો છે? તમે કોકની નિંદા કરો છો, તમે કોકના માટે ઘસાતું બોલો છો, તમે કોકના માટે પાછળથી અવર્ણવાદ કરો છો, એના માટે પરમાત્મા મહાવીરે દશવૈકાલિકમાં શબ્દ મૂક્યો છે કે તમે એનું પીઠ પાછળનું માંસ ખાઓ છો। આપણે તો માંસાહારી નથી, આપણે તો શાકાહારી છીએ, છતાં પણ પ્રભુએ શબ્દ મૂકી દીધો પીઠ્ઠી મનસમ ન ખાઈ જા। દોસ્ત, કોકની પીઠી પાછળનું માંસ ન ખા, કોકની પીઠ પાછળ ઘા નહીં કર, કોકને પીઠ પાછળ આવું અશુભ નહીં બોલ, બોલવું હોય તો એને સામે કહી દે ને, નથી ગમતું તો સામે ખુલાસો કરી દે, પાછળથી શેના માટે બોલવાનું, નનામી વાતો ફેલાવાની, નનામાં મેસેજ પાસ ઓન કરવાના, નનામી પત્રો રવાના કરવાના, એના જિંદગીની અંદરમાં એક ખલેલ ઉભી કરી દેવાની, અને એના માટે અશુભ બોલવાનું। જ્યારે આ મિત્રને ખબર પડે કે મારા માટે મારો દોસ્ત આવું બોલતો હતો। આજે ઘણા યુવા યુવતીઓ, ઘણા યુવાન છોકરા છોકરીઓ શિબિર પત્યા પછી મારી પાસે આવતા હોય, અને એ લોકો જ્યારે પોતાની જીવનની દાસ્તાન કહેતા હોય ત્યારે મોટા ભાગે છોકરા છોકરીઓએ એવી ફરિયાદો કરી છે કે ગુરુદેવ, મિત્ર ગણી અને મેં મારી વાત એક મારા મિત્રને બહુ વિશ્વાસથી કીધી અને ગુરુદેવ એને મારા સર્કલમાં બધી જ વાતો ફેલાવી દીધી। જીવનનો અંગત સંબંધ રાખ્યો હોય, યુવાનીના સમયની અંદરમાં કોઈ ભૂલ થઈ ગઈ હોય, કેરેક્ટર સંબંધની દારૂ હોય, વ્યસન હોય, કોઈ પણ હોય, અને એ મેં એની સાથે દિલ ખોલીને વાત શેર કરવા માટે, મારું દિલ ખાલી કરવા માટે મેં એની સાથે આ વાત કરી, અને ગુરુદેવ એને બધી વાતો, મારી અશુભ વાતો ફેલાવી દીધી। તો માનવું પડે કે આ ત્રીજા નંબરની કન્ડિશનની અંદરમાં આપણે ફસાઈ ગયા છીએ। અરે કોઈ વ્યક્તિએ વિશ્વાસથી આપણને એના જીવનની કથા બતાવી, એના જીવનની જ્યારે વાતો બતાવી, એના જીવનની અંગત પરોની વાતો જ્યારે આપણી સમક્ષ રજૂ કરી છે, તમને એક વિશ્વાસપાત્ર ગણીને, તમને એક વિશ્વસનીય વ્યક્તિ ગણીને, હવે તમે એની સાથે દગો કરશો, એની સાથે ખેલ ખેલશો, એને ફૂટબોલની જેમ ફંગોરી દેશો,
એની વાતો અશુભ વાતોને ફેલાવી દેશો. યાદ રાખજો, તિર્યંજ ગતિની અંદરમાં જઈને આ પાપની કિંમત ચૂકવવી પડશે. સમાજની અંદરમાં, વર્તુળની અંદરમાં બહુ બધું આ ચાલે છે. એકબીજાની અંગત વાતોને મૂકી દેવાની, એના એના જીવનના અંગત પરોના ફોટાને વાયરલ કરી દેવાના, સોશિયલ મીડિયા ઉપર મૂકી દેવાના, માત્ર ને માત્ર બદનામ કરવા માટે. મારી વાતો ન માની, તમને એની સાથે વાંકું પડ્યું, વાંધો પડ્યો, એટલે સોશિયલ મીડિયાની અંદરમાં એના ફોટા અપલોડ કરી દેવાના અને હજારો વ્યક્તિઓની પાસે એની ગંદી વાતોને ફેલાવી દેવાની પોતાનો. અને કેટલાક લોકો તો શું કરે છે, વ્યક્તિને બદનામ કરવા માટે ફોટાનું મોર્ફિંગ કરે. મોર્ફિંગ એટલે શરીર કોકનું છે અને માથું એની ઉપર એનું મૂકી દે, ચીપકાવી દે, અને આ રીતે ફોટા એના જ્યારે વહેતા કરે અને નીચેનો નંબર લખી નાખે, અને હજારો વ્યક્તિઓના જ્યારે ગંદા ફોન આવે, ગંદી ઓફરોના ફોન આવે, ત્યારે ખબર પડી કે સોશિયલ મીડિયા ઉપર મારી સાથે આવો દગો થયેલો છે. અરે, એક સમયનો તમારો મિત્ર હતો, તમે એને સંબંધમાં, તમે એની સાથે સંબંધની અંદરમાં હતા, તમે એની સાથે અંગત જિંદગી ગુજારી છે, હવે નથી ફાવ્યું તો પ્રેમથી છૂટા પડી જાય. પણ આવો દગો કરવાનો, આવું અશુભ વાતોને ફેલાવવાની, અને આ સમાજની અંદરમાં ચિકાર પ્રમાણની અંદરમાં ચાલે છે, એમાં યુવા યુવતીઓમાં તો આ દૂષણ ભયંકર કક્ષાએ વકળ્યું છે. કોઈ અંગત બહેનપણીને, કોઈ અંગત મિત્રએ પોતાની વાત બતાવી અને પછી એ વાતને હથિયાર બનાવી અને લોકોની સાથે બ્લેકમેલ કરવાની, લોકોની વાતો બહાર ફેલાવી દેવાની અને એની વાતોને વારંવાર એને બ્લેકમેલ કરે, અગર ઇતના પૈસા દે દે વરના તેની વાત બતા દૂંગા, આટલી વાર મને મળવા માટે આવ, ને તો તારું આવું કરી લઈશ. કોક વ્યક્તિએ કોકનું આવું જીવનની અંદરમાં અશુભ જોયું, એની ભૂલને જોઈ, એના સ્કલનને જોયું, એનો કંઈક આડો સંબંધ જોઈ લીધો અને પછી એને બ્લેકમેલ કરવાની અંદરમાં જાઓ. એ બધાને પરમાત્મા લાલ બત્તી બતાવે છે, એ બધાને પરમાત્મા ચેતવે છે કે દોસ્તો સાવધાન બની જજો, આ કરેલા ભયંકર કક્ષાના વિશ્વાસઘાતના પાપ આવનારા ભવની અંદરમાં તમારે કિંમત ચૂકવવી જ પડશે. ચલો, પરમાત્મા કેટલી વ્યવહારુ વાતો બતાવે છે, મારા તમારા સંસારને સુધારવા માટે, મારી તમારી જિંદગીને પ્રફુલ્લિત અને પ્રસન્ન બનાવવા માટે પરમાત્મા કેટલા પાયાના વાતો બતાવે છે. ચલો, ત્રીજા નંબરની કન્ડિશનને આપણે વિસ્તારથી વધારે વિચારીશું કે મિત્રનું જે અશુભ બોલે છે એની વાત આપણે મંગળવારે વિચારીશું. એવરી સોમવારે પ્રવચન બંધ રહેશે, એટલા માટે કે રવિવારે નીચે શિબિર હોય છે 2-2.5 કલાકની. લગભગ અત્યારે ભટાર શ્રી સંઘની અંદરમાં ગઈ શિબિરની અંદરમાં 700 માણસો હતું, એટલે બહુ મોટા અવાજે બોલવું પડે, સરંગ 2-3 કલાક બોલવાનું. પછી વરી પાછી બપોરે નાનકડા બાલકોની શિબિર હોય, એમાં પણ 1.5-2 કલાક બોલવાનું થાય, એટલે આખા દિવસની અંદરમાં ખૂબ શ્રમ પડે, એટલે સોમવારે પ્રવચન માટેનો આરામ રાખવાની અંદરમાં આવ્યો છે. નીચે સંઘમાં પણ પ્રવચન હું નથી આપતો, મારા શિષ્ય આપીને છે, એટલે એવરી સોમવાર પ્રવચન માંગલિક રહેશે. વરી પાછું મંગળવારથી પ્રવચન આપણું રાબેતા મુજબનું શરૂ થઈ જશે. અને આ વિચારણા તિર્યંજ ગતિમાં જવાનું જે ત્રીજું મહત્વનું કારણ, મિત્રનું જે અશુભ બોલે છે એની પાછળ, પીઠ પાછળ એના માટે ગંદુ અને ઘસાતું બોલે છે, એની વાત આપણે હજી આગળ વિચારીશું. એ જ મંગલકામના મંગલ ભાવના, જીનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાવ્યું હોય તો મિચ્છામી દુક્કડમ.